તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે એક પાસા સાથે સંભાવનાનો અભ્યાસ કર્યો। આપણે બે પાસાની સાથે સંભાવનાનો અભ્યાસ કરીશું। બે પાસાવાળા આ લૂડો રમતના કેટલાક નિયમ છે। પહેલો નિયમ એ છે કે ખેલાડી રમતની શરૂઆત ત્યારે કરશે જ્યારે બંને પાસા પર સરખા અંક આવે। બીજો નિયમ એ છે કે ખેલાડી પોતાની કુકડીને ત્યારે જ આગળ વધારી શકે છે જ્યારે બંને પાસા પર બેકી સંખ્યા અથવા એકી સંખ્યા હોય તથા એટલા જ ખાના આગળ વધીશું જેટલો કે આ ખાનાનો સરવાળો છે। શું તમે જણાવી શકો છો કે બંને પાસાને ફેંકવાથી સરખા અંક આવવાની શું સંભાવના છે? ચાલો આના પર ચર્ચા કરીએ। જોવામાં આવે તો બંને પાસાને એક સાથે ફેંકવાથી કુલ 36 જુદા જુદા પરિણામ મળે છે, જેને આ કોષ્ટકમાં દર્શાવીએ છીએ। પરંતુ ઘણી વખત બાળકો એ સમજી બેસે છે કે જે રીતે એક પાસાને ફેંકવાથી 6 પરિણામ મળે છે તે જ રીતે બે પાસાને એક સાથે ફેંકવાથી તેવી જ રીતે બે પાસાને એક સાથે ફેંકવાથી 12 પરિણામ મળે છે। અને તમે પણ આવું જ વિચારી રહ્યા છો તો આ ખોટી સમજ છે, કેમ કે બંને પાસાને એક સાથે ફેંકવાથી શક્ય પરિણામોની કુલ સંખ્યા 36 મળે છે, કેમ કે આપણને સરખા અંકવાળી સંભાવના શોધવાની છે। તો જોઈ શકો છો કે બંને પાસા પર સરખા અંક આવવાના કુલ 6 પરિણામ છે, એટલે કે કુલ સાનુકૂળ પરિણામની સંખ્યા 6 હશે। આવો હવે સંભાવનાના સૂત્રથી સરખા અંક આવવાની સંભાવના શોધીએ, જે 6/36 અથવા 0.167 છે। તો શું તમે કુકડીને આગળ વધારવા માટે બંને પાસા પર બેકી સંખ્યા અથવા એકી સંખ્યા આવવાની સંભાવના જણાવી શકો છો? આપણે જોયું કે બંને પાસાને ફેંકવાથી 36 શક્ય પરિણામ મળે છે, તેમાંથી બંને પાસા પર બેકી સંખ્યા આવવાના કુલ 9 પરિણામ મળે છે। એટલા માટે સાનુકૂળ પરિણામની સંખ્યા 9 હશે। તેથી સંભાવનાના સૂત્રથી બંને પાસા પર બેકી સંખ્યા આવવાની સંભાવના 9/36 અથવા 0.2525 મળે છે। આ રીતે જો બંને પાસા પર એકી સંખ્યા આવવાની સંભાવના જોઈએ તો આ પણ 9/36 અથવા 0.25 મળે છે। આ વિડીયોમાં આપણે બે પાસા માટે સંભાવનાને સમજ્યા। આગળના વિડીયોમાં આપણે આના પર આધારિત રસપ્રદ ઉદાહરણ જોઈશું।